10 ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ જંગલના રાજાને ઓળખવાનો દિવસ છે। તો ચાલો આજે આપણે પપેટ દ્વારા તેની થોડીક માહિતી મેળવશું। વર્લ્ડમાં ફ્રેન્ડશિપ ડે, મધર્સ ડે, ફાધર્સ ડે કે કોઈ સ્વજન માટે દિવસ ઉજવાય છે, પરંતુ કોઈ પ્રાણી માટે ઉજવાતો હોય એવો એકમાત્ર દિવસ એટલે કે વિશ્વ સિંહ દિવસ। એશિયાનું ગૌરવ અને જૂનાગઢની શાન એશિયાટિક લાયનની આગવી પ્રતિભા અંકિત કરવા વિશ્વ સિંહ દિવસની ઉજવણી દર વર્ષે કરવામાં આવે છે। વિશ્વભરમાં એકમાત્ર શાસન જૂનાગઢ ખાતે જોવા મળતા એશિયાટિક લાયન અને આફ્રિકાના જંગલોમાં રહેતા આફ્રિકન સિંહોની મહત્વતા દર્શાવવા વર્લ્ડ લાયન ડેની ઉજવણી કરવામાં આવે છે। જીવ સમતુલા જાળવવા અને તૃણાહારી પ્રાણીઓની સંખ્યા જાળવી રાખવા માટે સિંહોના અસ્તિત્વને ટકાવી રાખવું જરૂરી છે। હાલમાં સિંહ સાસણ ગીર ઉપરાંત ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગરમાં જોવા મળે છે। સિંહ એ જૈવિક, સાંસ્કૃતિક, ધાર્મિક તેમજ પારિસ્પરિક તંત્રની દ્રષ્ટિએ આગવું મહત્વ ધરાવતી પ્રજાતિ છે। સમગ્ર વિશ્વમાં તેના સંરક્ષણ અને સંવર્ધન માટે લોકોમાં જાગૃતિ આવે અને લોકભાગીદારી વધે તે હેતુથી સિંહ વિશ્વ દિવસની ઉજવણી કરવામાં આવે છે। તો ચાલો સૌ આપણે સાથે મળીને સંકલ્પ કરીએ કે આપણે સિંહોનું રક્ષણ કરીશું। આપણે સિંહોનું રક્ષણ કરીશું। વનનો રાજા સિંહ, વનનો રાજા સિંહ, વનનો રાજા સિંહ। સરસ, વનનો રાજા કોણ છે? સિંહ। સરસ, વેરી ગુડ।